હેલો ફ્રેન્ડ્સ, આજ હું આપ સૌ માટે મકાઈ એટલે કે સ્વીટ કોર્નમાંથી નાસ્તા માટે ફ્રેશ મકાઈનો ચેવડો બનાવવાની ખૂબ જ સ્વાદિષ્ટ રેસીપી લઈને આજે આવી છું. તેમાં થોડી અલગ સામગ્રી ઉમેરીને રેગ્યુલર મકાઈના ચેવડા કરતાં વધારે સ્વાદિષ્ટ ફ્રેશ મકાઈનો ચેવડો બનાવ્યો છે. રસોડામાંથી જ મળી જતી બધી સામગ્રીમાંથી ખૂબ જ જલ્દીથી બની જતો આ ચેવડો એકદમ સોફ્ટ અને ટેસ્ટી બને છે. ફ્રેશ મકાઈનો ચેવડો બનાવવા માટે મેં 3 ફ્રેશ મકાઈ લીધી છે અને ચપ્પુ વડે બારીક કાપીને તૈયાર કરી છે. આ મકાઈમાંથી 3 કપ બારીક કાપેલા દાણા મળશે. હવે આપણે બાકીની સામગ્રી જોઈ લઈએ. અહીં મેં એક બારીક સમારેલી ઓનિયન લીધેલી છે, 2 તીખા બારીક સમારેલા મરચાં લીધેલા છે, 10-15 લીમડાના પાન લીધેલા છે, 1 ટેબલસ્પૂન જિંજરની પેસ્ટ લીધેલી છે, સાથે થોડી કોથમરી પણ લીધેલી છે, સાથે 1 ટેબલસ્પૂન લેમન જ્યુસ લીધેલું છે. અહીં મેં 3 કપ બારીક સમારેલી મકાઈ લીધેલી છે અને સાથે 1 કપ પલાળેલા પૌવા લીધેલા છે. હવે મકાઈનો ચેવડો બનાવવા માટે મીડિયમ ફ્લેમ પર એક થીક બોટમનું પેન તેમાં 4 ટેબલસ્પૂન ઓઇલ ઉમેરીશું. બરાબર ગરમ થાય એટલે તેમાં 1/2 ટીસ્પૂન રાઈ ઉમેરીશું. રાઈ સાથે 1/2 ટીસ્પૂન આખું જીરું ઉમેરીશું. હવે આ રાઈ અને જીરુંને બરાબર તતડવા દેશું. ફ્રેન્ડ્સ, હજુ સુધી મારી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચોક્કસથી કરી લેજો. સાથે લાઈક અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. હવે આપણું આ રાઈ અને જીરું બરાબર તતડી ગયું છે તો તેમાં 1 ટેબલસ્પૂન જિંજરની પેસ્ટ ઉમેરી અને તેને પણ સાંતળી લઈશું. સતત હલાવતા રહેવાથી આ જિંજરની પેસ્ટ ખૂબ જ સરસ સંતળાઈ જશે. આ બધું બરાબર સંતળાઈ જાય એટલે તેમાં 2 તીખા લીલા મરચાંની રીંગ ઉમેરીશું. સાથે 10થી 15 મીઠા લીમડાના પાન ઉમેરીશું. તેને પણ હલાવતા જઈ અને સાંતળી લેશું. હવે આપણા વઘારની બધી જ સામગ્રી સંતળાઈને બરાબર રેડી છે. તેમાં આપણે 1 મોટી બારીક સમારેલી ઓનિયન ઉમેરીને મિક્સ કરીશું અને એમને સતત હલાવતા રહી અને કૂક કરશું. આ ઓનિયનને પૂરેપૂરી કૂક ન કરતાં થોડી સોફ્ટ થાય ત્યાં સુધી જ કૂક કરવાની છે. મિત્રો, આ ચેવડામાં મેં થોડા પૌવા ઉમેરેલા છે કેમ કે મકાઈ સાથે પૌવા ઉમેરવાથી ચેવડો સરસ છૂટો છૂટો લાગશે અને સ્વાદિષ્ટ પણ લાગશે. સંતળાઈ રહેલી આપણી આ ઓનિયન હવે સોફ્ટ થઈ ગઈ છે. હવે તેમાં પિંચ હિંગ ઉમેરી દઈશું. ત્યારબાદ હવે તેમાં 1/2 ટીસ્પૂન હળદર ઉમેરીશું. આ હળદરને ઓનિયન સાથે બરાબર મિક્સ કરી લઈશું. મિક્સ કર્યા બાદ હવે તેમાં 3 કપ બારીક સમારેલી મકાઈ ઉમેરીશું. હવે મકાઈને વઘાર સાથે બરાબર મિક્સ કરી લઈશું. વઘારની બધી જ સામગ્રી બરાબર ભળી જાય એ રીતે ઉપર નીચે કરીને મકાઈને હલાવતા રહેશું. હવે આપણી આ સામગ્રી બરાબર મિક્સ થઈ ગઈ છે. હવે આપણે તેમાં સ્વાદ મુજબ મીઠું ઉમેરી અને તેને ફરીથી મિક્સ કરી લેશું. મિક્સ કરતા જઈને આ મિશ્રણને 2-3 મિનિટ કૂક કરીશું. ત્યારબાદ પેનને ઢાંકણ વડે ઢાંકીને 4 થી 5 મિનિટ આપણે કૂક કરીશું. 5 થી 7 મિનિટ બાદ
આપણે ઢાંકણ ખોલીને જોશું તો મકાઈ સરસ બફાઈને કૂક થઈ ગઈ હશે. હવે તેને સ્પૂન વડે હલાવતા જઈ ઉપર નીચે કરી અને સારી રીતે મિક્સ કરી લેશું. જેથી મિક્સ કરીશું. તેમાં 1 ટીસ્પૂન ગરમ મસાલો ઉમેરીને મિક્સ કરીશું. ત્યારબાદ તેમાં 1 કપ પલાળેલા પૌવા ઉમેરી દઈશું. ફ્રેન્ડ્સ, તમે મારી આ રેસીપી એન્ડ સુધી જોશો તો તમને ખ્યાલ આવશે કે આ ફ્રેશ મકાઈનો ચેવડો કેટલો છૂટો છૂટો અને સોફ્ટ લાગે છે. મિક્સ થઈને રેડી થયેલા આ ચેવડામાં 1 ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું અને 1 લેમનનું જ્યુસ ઉમેરી દઈશું. હવે તેને બરાબર મિક્સ કરી લ્યો, જેથી આપણો ફ્રેશ મકાઈનો ચેવડો સરસ ચટપટો બને. હવે તૈયાર થઈ ગયેલા આ ચેવડામાં થોડી કોથમરી ભભરાવીને ઢાંકી દો, જેથી તેમાં બધા મસાલા સરસ સેટ થઈ જાય અને ફ્રેશ મકાઈનો ચેવડો ખૂબ જ સ્વાદિષ્ટ બને. તો ફ્રેન્ડ્સ, હવે આપણો સ્વાદિષ્ટ એકદમ સોફ્ટ એવો મકાઈનો ચેવડો સર્વ કરવા માટે રેડી છે. ખૂબ જ સ્વાદિષ્ટ, સોફ્ટ અને ચટપટો ફ્રેશ મકાઈનો ચેવડો બધાને બ્રેકફાસ્ટમાં અને નાની મોટી ભૂખ લાગી હોય ત્યારે સાંજના નાસ્તા માટે પરફેક્ટ રહેશે. બાળકોને અને વડીલો સરળતાથી ખાઈ શકે તેવો આ ચેવડો તમે પણ એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. ફ્રેન્ડ્સ, તમને બધાને મારી આ રેસીપી ગમી હોય તો ચોક્કસથી લાઈક અને શેર કરજો. સાથે મારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો. ફ્રેશ મકાઈના ચેવડા સાથે ઓનિયન, ટોમેટો અને ઝીણી સેવ સ્પ્રિંકલ કરીને ખાવાથી ખૂબ જ ટેસ્ટી લાગશે. તો તમે પણ આ જ સિઝનમાં ચોક્કસથી તમારા રસોડે ટ્રાય કરજો.